હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલમાં દહીં પૂરી ઘરે કેવી રીતે બનાવવી એ જોઈશું. બિલકુલ બજાર જેવી કાં તો એના કરતાં પણ ઘણી ટેસ્ટી દહીં પૂરી આપણે સરળતાથી ઘરે બનાવી શકીએ છીએ. બસ તમારે એના માટે થોડી પૂર્વ તૈયારી કરવાની જરૂર છે, પણ બજાર કરતાં એકદમ ઓછા ખર્ચમાં 100% ચોખ્ખી દહીં પૂરી આપણે ઘરે બનાવી શકીએ છીએ. નાના બાળકોથી લઈને મોટા દરેક જણને આ દહીં પૂરી ખૂબ જ પસંદ આવે છે. ખાટો, મીઠો, તીખો અને ચટપટો દરેક જાતના ટેસ્ટ તમને આ દહીંપૂરીમાં મળી જશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. દહીંપૂરી બનાવવા માટે અહીંયા મેં પાણીપુરીની પૂરી લીધી છે. પાણીપુરીની પૂરી કેવી રીતે બનાવવી એ તમે મારા પાણીપુરીના વિડીયોમાં જોઈ શકો છો. એની અંદર મેં સ્ટેપ બાય સ્ટેપ પૂરી બનાવવાની રેસીપી શેર કરેલી છે અને સાથે જ મેં પાણીપુરીનું તીખું મીઠું પાણી અને એનું સ્ટફિંગ કેવી રીતે બનાવવું એ પણ શીખવાડ્યું છે. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ મેં બેસન સેવ લીધી છે. ઝીણા સમારેલા બટાકા લીધા છે. 2 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને છોલીને મેં ઝીણા સમારી લીધા છે. અહીંયા મેં ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી લીધી છે. એની રેસીપી તમે મારી ચેનલ પર જોઈ શકો છો. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. અહીંયા મેં બાફેલા છોલે લીધા છે. છોલેને 4 થી 5 કલાક પહેલાં પાણીમાં પલાળીને એને કુકરમાં મીઠું નાખીને બાફી લીધા છે. આની જગ્યાએ તમે બાફેલા કાળા ચણા પણ લઈ શકો છો. આ મેં સ્પાઇસી બૂંદી લીધી છે, તીખી બૂંદી, જે મેં ઘરે જ બનાવેલી છે. ઝીણા સમારેલા કાંદા લીધા છે. સાથે જ મેં થોડુંક મીઠું લીધું છે સ્પ્રિંકલ કરવા માટે. અહીંયા મેં અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લીધું છે, જેને આપણે ખાંડ નાખીને ફેંટી લેવાનું છે. થોડાક મેં અહીંયા દાડમના દાણા લીધા છે. ગ્રીન ચટણી લીધી છે. એની રેસીપી પણ તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો અને બધા જની રેસીપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઝીણા સમારેલા ટામેટાં લીધા છે. ટામેટાને ધોઈને વચ્ચેના બિયા કાઢીને આપણે એને ઝીણા સમારી લેવાના છે. સાથે જ મેં દળેલી ખાંડ લીધી છે, 2 મોટી ચમચી જેટલી દહીંમાં એડ કરવા માટે. ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે, 1 થી 2 મોટી ચમચી. ચાટ મસાલો લીધો છે સ્પ્રિંકલ કરવા માટે. એને પણ મેં ઘરે જ બનાવેલો છે અને એની રેસીપીની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. થોડુંક મેં તીખું લાલ મરચું પાવડર લીધો છે. તો સૌથી પહેલાં આપણે જે અડધો કપ ઠંડુ દહીં લીધું હતું એને આપણે ફેંટી લેવાનું છે. તો દહીંમાં કેટલી ગાંઠ છે તમે જોઈ શકો છો. એટલે 2 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ નાખીને આપણે સરસ રીતે એને વિસ્કરની મદદથી ફેંટી લેવાનું છે. અને આની અંદર આપણે સહેજ પણ પાણી નથી ઉમેરવાનું. જો તમને લાગે કે દહીં એકદમ જ વધારે ગાઢું છે તો તમે 1-2 ચમચી પાણી એડ કરીને એને એડજસ્ટ કરી શકો છો. અહીંયા મેં પાણી એડ નથી કર્યું. અહીંયા તમે જોઈ શકો છો કે આ એકદમ સ્મૂથ થઈ ગયું છે આપણું દહીં. તો દહીંપૂરી માટેનું આપણું મીઠું દહીં બનીને તૈયાર છે. આ રીતનું એકદમ સ્મૂથ એનું ટેક્સચર હોવું જોઈએ. હવે મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે. એની અંદર આપણે જે પૂરી લીધી હતી અને વચ્ચેથી આપણે આ રીતે હોલ કરીને પ્લેટમાં અરેન્જ કરી દેવાની છે. તો એક એક કરીને બધી જ પૂરીને આપણે પ્લેટમાં આ રીતે અરેન્જ કરી લઈશું. તો બધી જ પૂરી રાખી દીધા પછી આપણે એની અંદર જે બાફેલા બટાકા હતા આપણે કાપીને રાખ્યા હતા એને આપણે એક બે બટાકા દરેક પૂરીની અંદર એડ કરતા જવાનું છે. બટાકા એડ કર્યા પછી આપણે ઝીણા સમારેલા કાંદા મૂકીશું. કાંદા અને બટાકા બંનેની અંદર મીઠું નથી એટલે આપણે પાછળથી બધું એડ કરીશું. કાંદા અને બટાકા મૂક્યા પછી આપણે એની અંદર થોડા થોડા ઝીણા સમારેલા ટામેટાં મૂકીશું. ટામેટાના મેં વચ્ચેના બિયા કાઢી લીધા છે. જે બાફેલા આપણે છોલે લીધા હતા એ આપણે એક એક છોલો બધી પૂરીની અંદર એડ કરતા જવાનું છે. બધી જ વસ્તુ તમારે આમાં જરૂર મુજબ જેટલી પસંદ હોય એટલી એ હિસાબથી એડ કરવાની છે. કોઈ એનું પરફેક્ટ અહીંયા મેઝરમેન્ટ નથી. જેટલું વધારે પસંદ હોય એટલું વધારે અને ઓછું પસંદ હોય તો ઓછું એડ કરવાનું છે. તો બધી જ પૂરીમાં આપણે થોડું થોડું મીઠું સ્પ્રિંકલ કરી દઈશું, કારણ કે કાંદા, ટામેટાં અને બટાકામાં મીઠું નહોતું. થોડો થોડો આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે આપણે એની અંદર થોડી થોડી સ્પાઇસી બૂંદી મૂકવાની છે. તો આ જે સ્પાઇસી બૂંદી છે મેં ઘરે જ બનાવેલી છે અને બનાવવાની એકદમ સરળ છે. તો એની રેસીપી પણ હું તમારી સાથે ચોક્કસ શેર કરીશ. બધી જ પૂરીમાં બૂંદી મૂક્યા પછી આપણે થોડા થોડા દાડમના દાણા એડ કરીશું. તો બધી જ પૂરીમાં આપણે 2-3 દાડમના દાણા મૂકવાના છે. એનાથી દહીં પૂરીનો ટેસ્ટ અને લુક બંને ખૂબ જ સરસ આવશે. થોડી થોડી આપણે હવે ગ્રીન ચટણી મૂકીશું.
આ જે ગ્રીન ચટણી છે તીખી હોય છે તો તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એમાં એડ કરી શકો છો. અત્યારે મેં 1/4 ટીસ્પૂન જેટલી ચટણી દરેક પૂરીમાં એડ કરી છે, કારણ કે પાછળથી પણ આપણે એને એડ કરીશું. તો થોડી થોડી ખજૂર ઇમલીની ખાટી મીઠી ચટણી છે એડ કરીશું. તો અત્યારે મેં એક પૂરીની અંદર અડધી ચમચી જેટલી ચટણી એડ કરી છે. પાછળથી આપણે બધું જ ફરીથી રિપીટ કરવાનું છે. જે હવે આપણે મીઠું દહીં બનાવ્યું હતું એ આપણે એડ કરીશું. દહીં એડ કર્યા પછી આપણે ઉપરથી થોડીક ફરીથી તીખી બૂંદી એડ કરવાની છે. ફરીથી આપણે થોડો થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે જે બારીક બેસન સેવ હતી એ આપણે એક પૂરીની ઉપર એડ કરતા જવાનું છે આ રીતે. હવે આપણે ફરીથી થોડી થોડી ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી અને ફરીથી આપણે થોડુંક દહીં મૂકવાનું છે. મારી પૂરીની સાઇઝ અહીંયા મોટી છે એટલે બધું હું થોડું વધારે ક્વોન્ટિટીમાં એડ કરું છું, જેથી પૂરી અંદરથી ખાલી ના રહે. તો આપણે થોડું દહીં પણ મૂકી દઈએ. હવે આ દહીંની ઉપર આપણે ફરીથી બેસન સેવ મૂકવાની છે. સેવની ઉપર આપણે ફરીથી થોડાક કાંદા અને ટામેટાં મૂકીશું. બધું જ આપણે ફરીથી એડ કરીશું તો પૂરીમાં સ્ટફિંગ ખૂબ જ સરસ રીતે ફિલ થઈ જશે અને દહીં પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અંદરથી બિલકુલ પણ ખાલી નહીં લાગે. સ્ટ્રીટ સ્ટાઇલમાં જો તમે જોયું હશે તો બિલકુલ આ જ રીતે દહીં પૂરી બનાવે છે. હવે આપણે થોડાક દાડમના દાણા મૂકીશું. ફરીથી થોડું આપણે મીઠું દહીં અને બારીક સેવ મૂકવાની છે. આ દહીં પૂરી છે તો આપણે દહીંનો યુઝ આમાં થોડોક વધારે જ કરવાનો છે, તો જ એનો ટેસ્ટ સરસ આવશે. હવે થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું. અને એકદમ છેલ્લે આપણે લાલ મરચું એમાં સ્પ્રિંકલ કરવાનું છે, જેથી એનો લુક પણ સારો દેખાય. તો ફ્રેન્ડ્સ, આ આપણી સ્ટ્રીટ સ્ટાઇલ દહીં પૂરી બનીને તૈયાર છે. તમે પણ આ ગરમીઓમાં ઠંડી ઠંડી દહીં પૂરીની મજા ચોક્કસથી લેજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.